नमस्कार मित्रों, वीडियो में तमारु स्वागत छे। भारत अने पाकिस्तान ना संबंधों हमेशा तनावपूर्ण रहे छे। हमारा थोड़ा दिवसों पहला पण जम्मू में आतंकी हुमलो थयो हतो अने पाकिस्तान द्वारा वारंवार जम्मू में अने बीजा पण सरहदी विस्तारों में आतंकी हुमला करवामां आवे छे। त्यारे मित्रों, आपणा गुजरात नो कच्छ विस्तार पण पाकिस्तानी सरहद पर आवेलो छे, जेथी तेने सुरक्षानी जवाबदारी पण रहे छे। अने कच्छना सरहदी विस्तारनी जवाबदारी बीएसएफ ने सौंपवामां आवी छे। त्यारे हाल मित्रों एवी जानकारी मळी रही छे के आपणा गुजरातनो एक बीएसएफनो जवान पाकिस्तान साथे मळी गयो हतो अने तेमणे आपणा भारतनी माहिती पाकिस्तान वाळाने आपी छे। हाल तेनी धरपकड करवामां आवी छे। हाल मित्रों एवी जानकारी मळी रही छे कच्छना संवेदनशील सरहदी विस्तारमां बीएसएफनो एक कॉन्स्टेबल तरीके फरज बजावतो एक जवान गुप्त माहिती पाकिस्तानने आपी रह्यो छे। हाल गुजरात एटीएसनी टीमे आ बीएसएफ जवाननी धरपकड करी छे અને હવે આ જવાનની પૂછપરછની બાદ વધારે વિગતો સામે આવશે કે તેણે પાકિસ્તાનને કેટલી માહિતી આપી છે। ભુજમાં બીએસએફ તરીકે ફરજ બજાવી રહેલા જવાનનું નામ મોહમ્મદ સજાદ છે, જે મૂળ કાશ્મીરનો રહેવાસી છે। તે પાકિસ્તાનને ફોન પર ગુપ્ત માહિતી આપતો હતો। આ ખૂબ જ ખતરાની વાત છે, કેમ કે કચ્છની સરહદે પાકિસ્તાન આવેલું છે, તેની સુરક્ષાની જવાબદારી બીએસએફના હાથમાં હોય છે અને પાકિસ્તાનને જો કોઈ ગુપ્ત માહિતી મળી જાય તો દેશ માટે ખતરો બની શકે છે। ત્યારે આપણા દેશનો જવાન જ ફૂટેલો નીકળ્યો છે અને તેને પાકિસ્તાનને આપણી ગુપ્ત માહિતી આપી છે। હાલ એવી જાણકારી મળી રહી છે કે તે ફોન પર પાકિસ્તાનને માહિતી આપતો હતો, કારણ કે પાકિસ્તાન દ્વારા આ બીએસએફના જવાનને પૈસા આપવામાં આવતા હતા। આ પૈસા તેના પરિવાર અને તેના મિત્રોના ખાતામાં જમા થતા હતા। હાલ આ કોન્સ્ટેબલની ધરપકડ કરવામાં આવી છે। તો મિત્રો, આના વિશે તમારે કંઈ કહેવું હોય તો કોમેન્ટ કરીને જણાવી શકો છો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે।